નમસ્તે દર્શક મિત્રો, હું રાજકોટથી નીતા ભટ્ટ ગુજરાતી રસોડામાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગુજરાતની જાન શાન એવા ગાંઠિયા, જેના વગર આપણો દરેક ગુજરાતીઓનો તહેવાર કયો તોય અધૂરો છે. એવા આપણે બનાવી રહ્યા છીએ આજે પાપડી ગાંઠિયા. અને જો તમે નવા હો તો આ ગુજરાતી રસોડું યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, શેર અને લાઈક જરૂરથી કરજો. અને જો ફેસબુક ઉપર હો તો ગુજરાતી રસોડાનું પેજ જરૂરથી ફોલો કરજો. તો ચાલો આજે આપણે હવે પાપડી ગાંઠિયા બનાવીશું. પાપડી ગાંઠિયા બનાવવા માટે જોશે આ મેં લીધું છે બેસન, આપણી આ પાપડીઓ ખાર છે, આ નમક છે અને આ હિંગ છે. જેમ પહેલાં અગાઉ પણ મેં કહ્યું હતું કે આપણે જેટલું તેલ લેશું એટલું જ આપણે પાણી લેવાનું રહેશે. તો ચાલો હવે આપણે બનાવી દઈએ. આ મેં તેલ પાણી મિક્સ કરી દીધા છે. હવે એમાં હું અડધી નાની ચમચી પાપડીઓ ખાર નાખી દઈશું અને પછી એને બીટ કરી દઈશું. તેલ પાણીને સરખી રીતે બીટ કરવાથી અને એમાં પાપડીઓ ખાર નાખવાથી જો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આ આપણું ગાંઠિયા બનાવવા માટેનું મિશ્રણ પણ તૈયાર છે. હવે આ મેં બેસનમાં મીઠું, 1 ચમચી મીઠું નાખ્યું છે અને અડધી ચમચી હિંગ નાખી છે. પાપડી ગાંઠિયામાં હિંગનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આ તેલ પાણી જે મિક્સ કરેલું હતું તેનેથી આપણે ધીમે ધીમે એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. સેમ એ જ રીતે એક સાથે પાણી નથી નાખી દેવાનું. આમાં જેટલું સમાય એટલું જ આપણે પાણીનો ઉપયોગ કરવાનો રહેશે અને એકદમ સોફ્ટ લોટ બાંધવાનો રહેશે. હવે આપણે હાથેથી આ લોટને મિક્સ કરતા જઈશું અને મસળતા જઈશું. જરૂર લાગે તો પાછું પાણી એડ કરશું. અને આપણે ખૂબ જ સરસ રીતે મસળવાનો છે. એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. આનો કલર બદલાઈ જશે એવી રીતે આપણે મસળવાનું રહેશે. હથેળીની મદદથી આપણે ખૂબ જ મસળવાનો રહેશે. તમે જોઈ શકો છો આપણો લોટ કેવો સરસ બંધાણો છે. જે રીતનું આપણે ઝારામાં બાંધવા માટેનો જે રીતનો ઢીલો લોટ જોઈએ છે એ જ રીતનો તૈયાર થયો છે અને કલર પણ બદલાઈ ગયો છે અને હાથમાં પણ ચોટતો નથી. જોઈ શકો છો કેવો સરસ બંધાણો છે. તો હવે આપણે પાપડી ગાંઠિયા બનાવી લઈએ. આ રીતના પાપડી ગાંઠિયાનો જારો પણ આવે છે. આને પણ મેં પહેલા તેલથી ગ્રીસ કરી લીધો છે અને પાછળ પાણી લગાવી દીધું છે. હવે આને આ રીતે કડાઈમાં ફિક્સ કરી આવી રીતે ગાંઠિયાનો લુઓ મોટો લઈ અને આ હાથ આપણે પાણી વાળું કરીશું. અને હવે આપણે પાપડી ગાંઠિયા ઉતારીએ. હથેળીની મદદથી આપણે પ્રેસ કરતા જઈશું અને ગાંઠિયા ઉતારતા જઈશું. લોટ એકદમ લીસો અને સોફ્ટ થયો છે. જો જોઈ શકો છો આપણા ગાંઠિયા
કેવા સરસ પડ્યા છે. આપણે એને સરખી રીતે તળી લઈશું બંને બાજુ. હવે તમે જોઈ શકો છો એકદમ ફોરા ગાંઠિયા થયા છે આપણા, એકદમ સોફ્ટ, એકદમ પોચા થયા છે. જો અને હવે છે ને આ ગાંઠિયા ગરમ જ છે ત્યાં આપણે એની ઉપર હિંગ છાંટી દઈશું. પાપડી ગાંઠિયામાં હિંગનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તમે જોઈ શકો છો કે આપણા ગાંઠિયા કેવા ફાઇન થયા છે, એકદમ ફોરા થયા છે. તમે જોઈ શકો છો. હવે આપણે એને સર્વ કરી દઈએ. તો તૈયાર છે આપણા પાપડી ગાંઠિયા, જે એકદમ સોફ્ટ બહાર જેવા થયા છે. આવી જ રીતે તમે બી બનાવશો તો મને પૂરી ખાતરી છે કે તમારા ઘરે પણ આવા જ સરસ રીતના ગાંઠિયા બનશે. મારી જ રેસીપી જો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ન ભૂલશો. થેન્ક યુ.